હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું તહેવારોમાં કે પછી શુભ પ્રસંગમાં દરેક ગુજરાતીઓના ઘરમાં બનતી ગુજરાતી લાપસી કે પછી કંસારની રેસીપી। તો આ લાપસી આપણી એકદમ દાણેદાર અને છુટ્ટી બનીને તૈયાર થશે, પરફેક્ટ માપ સાથે અને પરફેક્ટ રીત સાથે બનાવીશું। તો ચાલો ઝટપટ બની જાય તેવી ગુજરાતી લાપસી બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો। અને જો તમને મારી રેસીપી સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો સૌથી પહેલાં તો આપણે માપ જોઈ લઈશું। તો અહીંયા 1 કપ જેટલો મેં આ રીતે ઘઉંનો કરકરો લોટ લઈ લીધો છે, જે આપણે લાડવા બનાવવા માટે યુઝ કરતા હોઈએ છીએ। અને હવે 1 કપ કરકરા લોટની સામે મેં અહીંયા 1/3 કપ જેટલો ઝીણો સમારેલો ગોળ લઈ લીધો છે। તો તમે જેટલો લોટ લો તેનાથી અડધાથી થોડા માપનો તમારે ગોળ લેવાનો છે। અને 1/4 કપ જેટલું અહીંયા મેં ઘી લઈ લીધું છે। લાપસીમાં આપણે દળેલી ખાંડ કે બુરું ખાંડ પણ નાખવાના હોઈએ છીએ, એટલે ગોળનું પ્રમાણ તમારે થોડુંક ઓછું રાખવાનું। હવે એક મિક્સિંગ બોલ લઈશું અને તેમાં 1 કપ જેટલો આપણો જે આ કરકરો ઘઉંનો લોટ છે તે ઉમેરી દઈશું અને તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તો આ રીતે તેલ ઉમેરવાથી તમારી લાપસી છે એ એકદમ સરસ બનીને તૈયાર થશે અને ખાવામાં મીઠી લાગશે। તો આ રીતે આપણે મોણને લોટ સાથે મસળીને મિક્સ કરી દઈશું, એટલે લોટના દરેક કણમાં મોણ એકદમ સરસ લાગી જશે અને લાપસી છે તે આપણી એકદમ સરસ દાણેદાર બનીને તૈયાર થશે। તો આ રીતે આપણે મુઠ્ઠી વાળીએ તમે જોઈ શકો છો કે લોટમાં એકદમ સરસ રીતે મોણ આ રીતે લાગી ગયું છે। લોટને હવે આપણે સાઈડ ઉપર રાખીશું અને લાપસી બનાવીશું। તો તેના માટે ગેસ ઉપર આ રીતે એક નોનસ્ટિક પેન રાખીશું અને જે કપથી આપણે લોટ લીધો હતો એ જ કપથી આપણે 1 કપ જેટલું પાણી લઈશું। તમે જેટલો લોટ લીધો હોય એટલું જ સામે તમારે પાણી લેવાનું છે અને તેમાં 1 ટીસ્પૂન જેટલું ફક્ત આપણે તેલ ઉમેરીશું। આપણે લોટમાં તેલ ઉમેરેલું છે એટલે ફક્ત પાણીમાં 1 ટીસ્પૂન જેટલું જ ઉમેરીશું અને જે ગોળ આપણે 1/3 કપ જેટલો લીધો છે તે બધો પાણીમાં ઉમેરીશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને ગોળ આપણો એકદમ સરસ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને આ રીતે હલાવીશું। જો તમે ગોળ લાપસીમાં વધારે પડતો એડ કરશો તો ખાવામાં લાપસી વધારે મીઠી નહીં લાગે। જ્યારે તમે સર્વ કરો ત્યારે તમારે દળેલી કે બુરું ખાંડનો ઉપયોગ થોડોક કરવાનો અને આ રીતે ગોળનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું, એટલે લાપસી છે તે તમારી પરફેક્ટ બનશે। હવે ગોળ બધો ઓગળી જાય એટલે આપણે પાણીને આ રીતે ઢાંકીને લગભગ 5 થી 7 મિનિટ માટે ઉકાળવાનું છે। આંધણ તમારું એકદમ સરસ રીતે આવેલું હોવું જોઈએ, એટલે લોટ બિલકુલ પણ કાચો નહીં રહે। લગભગ 5 થી 7 મિનિટ જેવું થઈ જાય એટલે ઢાંકણ ખોલીને ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું અને આપણે જે આ રીતે મોણવાળો લોટ તૈયાર કર્યો છે તે ચમચી કે પછી હાથની મદદથી આ રીતે છૂટો છૂટો પાણીમાં ઉમેરીશું। આ બધી પ્રોસેસ હવે કરતી વખતે તમારે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે અને લોટને આ રીતે છૂટો છૂટો જ પાણીમાં એડ કરવાનો છે। આ રીતે કરવાથી લોટમાં બિલકુલ પણ ગાંઠા નહીં પડે અને બધી બાજુથી આપણો જે લોટ છે તે એકદમ સરસ કૂક થઈ જશે। અને હવે વેલણની મદદથી આ રીતે થોડા થોડા અંતરે તમારે આ રીતે હોલ કરી દેવાના છે, જેનાથી આપણો લોટ છે તે પરફેક્ટ કૂક થઈ જશે। અને હવે આ રીતે હોલ કરી દીધા પછી ગેસની ફ્લેમ લો રાખીને જ આપણે તેને લગભગ 3 થી 4 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને કૂક થવા દઈશું। ત્યારે આપણે લોટને વેલણથી બિલકુલ પણ મિક્સ નહીં કરીએ, આ રીતે ઢાંકીને તેને બફાવા દઈશું અને લોટ આપણો એકદમ સરસ બફાઈ જાય ત્યાર પછી જ આપણે તેને હલાવીશું। તો લગભગ 3 થી 4 મિનિટ જેવું થઈ ગયું છે। હવે આપણે ઢાંકણ ખોલી લઈશું અને વેલણથી બધા જ લોટને આપણે એકદમ સરસ રીતે પાણીમાં મિક્સ કરી લઈશું। તો અહીંયા મેં લાપસી બનાવવા માટે આ રીતે નોનસ્ટિક પેનનો જ યુઝ કર્યો છે। તમારા ઘરમાં જે જાડા તળિયાવાળું વાસણ હોય તમારે તેનો કે પછી નોનસ્ટિક કડાઈ કે પેનનો યુઝ કરવાનો, એટલે લાપસી છે તે તળિયે વધારે ચોંટશે નહીં। તો અહીંયા તમે જોઈ શકો છો આપણી લાપસી છે તે બિલકુલ પણ તળિયે ચોંટી નથી। આ જગ્યાએ જો તમે સ્ટીલના વાસણનો ઉપયોગ કર્યો હોય તો તમારે નીચે કોઈ પણ લોખંડની તવી રાખીને ત્યાર પછી ઉપર વાસણ રાખવાનું, એટલે લાપસી છે તે બિલકુલ પણ બળશે નહીં અને નીચે તળિયે ચોંટશે પણ નહીં। તો અહીંયા તમે જોઈ શકો છો વેલણથી મેં બધી લાપસી મિક્સ કરી લીધી છે અને અત્યારે લાપસી એકદમ ભેગી ભેગી આ રીતે લાગશે તમને। પણ આપણે જેમ જેમ આગળની પ્રોસેસ કરતા જઈશું તેમ તેમ લાપસી આપણી એકદમ સરસ દાણેદાર અને છુટ્ટી બની જશે। તો હવે આપણે ફરીથી તેને ઢાંકીને 1 થી 2 મિનિટ માટે થવા દઈશું। 1 થી 2 મિનિટ જેવું થઈ જાય એટલે ફરીથી ઢાંકણ ખોલી લઈશું અને આપણે જે 1/4 કપ જેટલું ઘી લીધું હતું તેમાંથી 2 ચમચી જેટલું ઘી આપણે આ રીતે બધી લાપસી ઉપર એડ કરીશું।
આ રીતથી આપણી જે લાપસી છે એકદમ સરસ દાણેદાર અને છૂટી છૂટી બનીને તૈયાર થશે. તો 2 ચમચી જેટલું મેં ઘી ઉમેરી દીધું. હવે વેલણથી આપણે મિક્સ કરતા જઈશું અને આ રીતે લાપસીને છૂટી કરતા જઈશું. આ રીતે થોડું થોડું ઘી ઉમેરીશું અને છૂટી કરીશું એટલે એકદમ સરસ આપણી જે લાપસી ભેગી છે તે છૂટી થતી જશે. અને થોડી વાર માટે આપણે તેને ઢાંકીને કૂક પણ થવા દેવાની છે. તો લગભગ 2 ચમચી જેવું ઘી ઉમેરીને મેં આ રીતે થોડુંક મિક્સ કરી લીધું છે અને હવે આપણે તેને ઢાંકીને 2 મિનિટ માટે ફરીથી કૂક થવા માટે રાખીશું. આ સિવાય દિવાળીમાં બનતા નાસ્તાની રેસીપી મેં મારી ચેનલ ઉપર ઘણી બધી અપલોડ કરેલી છે. તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલી છે, તો તમે ત્યાંથી વિડીયો જોઈ શકો છો. હવે 2 મિનિટ જેવું થઈ જાય એટલે ફરીથી આપણે ઢાંકણ ખોલી લઈશું અને ફરીથી આપણે તેમાં 2 ચમચી જેટલું ઘી આ રીતે ઉમેરીશું. તો આ રીતે થોડું ઘી ઉમેરતા જઈશું, મિક્સ કરતા જઈશું અને તેને કૂક કરતા જઈશું. એમ આપણી લાપસી છે તે એકદમ દાણેદાર અને છૂટી થતી જશે. અને તમારે આ રીતે વેલણથી જ લાપસીને મિક્સ કરવાની છે. વેલણથી તમારી લાપસી છે તે એકદમ સરસ છૂટી થશે. અને જો તમે ચમચીની મદદથી કરશો તો લાપસી તમારી ભેગી રહેશે. તો આ રીતે તમે જોઈ શકો છો, જેમ જેમ આપણે વેલણથી તેને મિક્સ કરીએ છીએ આપણી લાપસી પહેલાં કરતાં થોડીક છૂટી થવા લાગી છે. હવે આ સ્ટેજ ઉપર આપણે નીચે આ રીતે લોખંડની તવી રાખી દઈશું અને તેના ઉપર પેન રાખીને ત્યાર પછી આગળની પ્રોસેસ કરીશું. એટલે લાપસી આપણી બિલકુલ પણ કડક નહીં થાય અને બિલકુલ બળશે પણ નહીં. તો ફરીથી મેં 2 મિનિટ જેવું ઢાંકીને રાખ્યું. હવે આપણે ફરીથી તેમાં 1 ચમચી જેટલું ઘી આ રીતે ઉમેરીશું અને ફરીથી લાપસીને એકદમ સરસ રીતે મિક્સ કરીને વેલણની મદદથી બધી જ લાપસીને છૂટી કરી લઈશું. તો પહેલાં તમે જોઈ હતી કે લાપસી આપણી એકદમ ભીની અને એકદમ ભેગી હતી અને અત્યારે આ રીતે આપણી લાપસી છે તે છૂટી થવા લાગી છે અને દાણેદાર પણ થઈ ગઈ છે. તો આ રીતે બધી જ લાપસીને મેં વેલણની મદદથી છૂટી કરી લીધી છે. તો આ રીતે લાપસી એકદમ દાણેદાર અને છૂટી બનીને તૈયાર થશે. પણ તમે કઈ બીજી નવી રીતથી લાપસી બનાવો છો તો મને કમેન્ટ કરીને ચોક્કસથી એ રીત જણાવજો. અને હવે ફરીથી આ રીતે છૂટી થઈ જાય એટલે ઢાંકીને આપણે 1 થી 2 મિનિટ જેવું તેને થવા દઈશું. લગભગ 1 થી 2 મિનિટ જેવું થઈ જાય એટલે ફરીથી ઢાંકણ આપણે આ રીતે ખોલી લઈશું. અને અત્યારે તમે જોઈ શકો છો કે આપણી લાપસી છે તે એકદમ પરફેક્ટ કૂક થઈ ગઈ છે અને એકદમ છૂટી પણ થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. આપણે જે 1/4 કપ જેટલું ઘી લીધું હતું તેમાંથી ફક્ત 1 ટીસ્પૂન જેટલું ઘી બચ્યું છે. હવે આપણે ઘી એડ કરવાની તેમાં બિલકુલ પણ જરૂર નથી. અને હવે ગરમ લાપસીને જ આપણે સર્વ કરવાની હોય છે. ગરમ લાપસી ખાવામાં વધારે ટેસ્ટી લાગે છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ છૂટી આપણી લાપસી તૈયાર થઈ છે. તો અત્યારે મેં ખાંડ એડ નથી કરી, પણ જ્યારે તમે જમતી વખતે લાપસીને સર્વ કરો ત્યારે લાપસીમાં તમારે ઘી અને દળેલી ખાંડ કે પછી બુરું ખાંડ નાખીને ચોળીને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની. એટલે લાપસી તમારી છે તે એકદમ પરફેક્ટ તૈયાર થઈ જશે. તો આજની મારી લાપસી બનાવવાની રીત તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને તમે પણ એકવાર આ રીતે લાપસી ચોક્કસથી ટ્રાય કરજો. ઉપરથી આપણે ઘી અને થોડાક ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. તો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.